નમસ્કાર મિત્રો, હું હરિવર્ધન ચોકસી. મિત્રો, આપ સૌનું સ્વાગત છે આજના વિડીયોમાં. મિત્રો, આજનો વિડીયો અવાજ કોણ કરે, નોટ કે સિક્કો. નોટનો અવાજ નહીં આવે, એની વેલ્યુ વધારે છે, સિક્કાની કિંમત ઓછી છે. તો આપણે આપણા જીવનમાં આને જોડવાનું છે. મિત્રો, જે લોકો તમારી પાછળ બકવાસ કરે, તમારા માટે ગમે તેમ બોલે, ક્યારે પણ ડિસ્ટર્બ નહીં થાવ. કારણ તમારી વેલ્યુ વધે છે, એ લોકોથી કમાતું નથી. તો આપણે માનવાનું છે કે આપની વેલ્યુ વધી રહેલી છે. જેવી રીતના ઓછી કિંમતનો સિક્કો અવાજ કરે છે, નોટ ક્યારે બી અવાજ નથી કરતી, એની કિંમત વધારે છે. એટલે તો આપણી કિંમત વધે ત્યારે આપણે અવાજ નથી કરવાનો. મિત્રો, એક મોટું સ્ટેડિયમ છે, લાખો લોકો એમાં બેસીને એક રમત જોઈ છે. ખેલાડી રમે છે, ખેલાડી પોતાની રમત રમી રહ્યા છે. એમાં એને જીત મળે છે ત્યારે લોકો અવાજ કરે છે, અને આટલા બધા પબ્લિકનો અવાજ આવે છે. ખેલાડી જીતી રહ્યો છે એટલે અવાજ, એટલે શોર કર્યો, એને બિરદાવ્યો, એનો હર્ષોલ્લાસ મનાવ્યો. તો આપણે આપણા જીવનમાં આગળ જઈએ છીએ તો આપણે શા માટે કરવાનું? આપણે ધીમેથી ચાલવાનું, અવાજ કર્યા વગર ચાલવાનું, કોઈ ખોટા જવાબની, કોઈ વળતો પ્રહાર નહીં. તો આપણે આગળ વધી શકીશું. આટલા બધા લોકો અવાજ કરે ને ત્યારે ખેલાડી પોતે તો પોતાની જે સિદ્ધિ છે એની પર એના ગર્વ કરે છે, પણ એ કંઈ બૂમાબૂમ નથી કરતો, અકળાતો નથી. તો જ્યારે પણ તમારે આગળ વધવાનું છે ત્યારે આ વસ્તુને ધ્યાનમાં રાખો. તમારા જીવનમાં લોકોની દખલગીરી વધી જાય, તમારો પગ ખેંચવા માટે લોકો તૈયાર થઈ જાય, ત્યારે તમારે માનવાનું કે હવે લોકોની ઘટી ગઈ ને મારી કિંમત વધતી જાય છે. મિત્રો, સામેના માણસને ત્યારે જ તકલીફ થાય છે. તમારી પાસે છે તે એની પાસે નથી, તમે જે કરી રહ્યા છો એ નથી કરી શકતો, ત્યારે જ સામેના માણસને તકલીફ થાય. તો આના કોઈ વળતા પ્રહાર હોતા નથી. તમે વળતો પ્રહાર કરવા જશો તો તમે નીચે આવશો. તો મહેરબાની કરીને આ વસ્તુ જિંદગીમાંથી કાઢી નાખો અને ડર્યા વગર આગળ ચાલો. જીવનમાં ક્યારેય ડરવાનું નથી. જેવી રીતના એક કાબિલ ખેલાડી પોતાની રમત રમતો જ જાય, અંદરનો જુસ્સો વધારતો જાય અને ગેમ પોતાની ફેવરમાં કરી લે છે. એ જ રીતે લોકોના અવાજનો કે લોકોની દખલગીરી કે લોકોની ખણખોદનો જરાક પણ વિચાર કર્યા વગર તમે તમારા સારા કામમાં આગળ વધો અને જીવનને સફળ બનાવો. તો મિત્રો, આ વસ્તુ ચોક્કસ ધ્યાનમાં રાખજો કે અવાજ કોણ કરે. બરાબર? તો હું હરિવર્ધન ચોકસી આપ સૌની રજા લઉં. ફરી મળીશું નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.